गुड मॉर्निंग गर्ल्स, वेलकम बैक फॉर द ऑनलाइन सेशन ऑफ PDNCS. वी आर डिस्कसिंग अबाउट द स्टोरी द वर्जन इन विच एसर्टिव स्किल इज एलेबोरेटेड. एसर्टिव स्किल मीन्स वॉट? वेन यू से कॉन्फिडेंटली, वेन यू रिस्पॉन्स कॉन्फिडेंटली, वेन यू हैव करेज टू accept the reality and accordingly you make changes in your life. જીવનમાં જે કોઈ બનાવ બને છે એને સ્વીકારી શકો. તમે જે સ્વીકારો છો તમે ક્યારે હા પાડો છો, તમે ક્યારે ના પાડો છો, નથી સ્વીકારી શકતા. જે લોકો એક્સેપ્ટ કરે છે ને આગળ વધે છે, રાઈટ? દેટ ઇઝ ધેર એસર્ટિવ બિહેવિયર થ્રુ વિચ દે કેન ગો અહેડ ઇન લાઈફ. હિયર ઇઝ the one example we find through the story, through the character of Verger, Albert Edward Foreman, that is the name of the Verger. Verger એટલે ચર્ચમાં કામ કરે એ પર્ટિક્યુલર પર્સન કે જેને આપણે પાદરીના નામથી ઓળખીએ છીએ, એ પણ તમે કહી શકો, રાઈટ? હી વોઝ અપોઇન્ટેડ ઇન ધ ચર્ચ ફ્રોમ લાસ્ટ 16 years. He was as old as the church, you can say. Along with that, we have seen in the story, like in the beginning of the story, that the christening ceremony was going on. Then he carried the child with his smartness. Then he managed the whole ceremony. After completion of the ceremony, we saw about the description of his gown, how he was handling, how he was wearing his gown. Everything is given in the beginning. Later, there is a conversation that we found between Vicar and Verger. Vicar is newly appointed person as the head of the church, and in which Vicar proclaimed, that is, he declared this thing like, I found this from the people around me that you are not able to read and write. એટલે વિકાર એને એવું કહે છે કે તને લખતા અને વાંચતા નથી આવડતું તમને. તમે કામ બહુ સરસ કરો છો, આઈ એમ ક્વાઇટ સેટિસ્ફાઈડ વિથ યોર વર્ક, બટ આઈ ફાઉન્ડ ધીસ થિંગ એન્ડ ધેર ચર્ચ વોર્ડન્સ વર ઓલ્સો પ્રેઝન્ટ during this talk, so they noted the same thing. So in a very polite manner, positive manner, Verger accepted the thing that he did not have. So then after again they said, like, you do not require any time in your life to read, to write something. So he responded that whenever I require, I am having, my wife is very intelligent, then she is writing always a letter for me. So in that way he said about the illiteracy of, he accepted that he is illiterate, he does not know ever. And he even said that it is not that only typical education who make person mature, but there is a lot of thing around you, or there are a lot of things around you that you can learn. So if you remember in the last session, Vicar declared that in that case, page number 36, in that case, Foreman, I am afraid you must go, that you have to leave this place. So now let us begin our incomplete journey of the story. Then what was the reaction of Foreman?
ઇવન વી ડિસ્કસ્ડ ઓલ ધ થિંગ્સ લાઈક અપ ટિલ દેટ આઈડિયા કેમ ઇન ટુ હિઝ માઇન્ડ ત્યાં સુધી આપણે લાસ્ટ લેક્ચરમાં કરેલું હતું બટ ધીસ રિએક્શન વોઝ ક્વાઇટ પોઝિટિવ સો આઈ થોટ વી નીડ ટુ સ્ટાર્ટ ફ્રોમ ધીસ લાઈક His thin, sallow face reddened and he moved uneasily on his feet, but he made no reply. He did not react anything. He accepted the reality. Remember this? Vikar's condition for foreman. We don't want to be harsh with you, but the church wardens and he made himself decided this thing, like we will give you 3 months. If at the end of that time he cannot read or write, he said, I am afraid that you will have to go. This was the condition for foreman. Then also we know about this thing, like Edward did not like this fellow as the new vicar because he did not perceiving that kind of values that he as the head of the church who possess. So he was not going to allow himself to be put upon. પછી ફોરમેન એને કહે છે કે હું બહુ જ ઉંમરમાં ઘરડો થવા તરફ જઈ રહ્યો છું, એટલે કે મારી ઉંમર એવી નથી કે હું નવી નવી બાબતો હવે શીખી શકું. આઈ કેન નોટ લર્ન ઓર આઈ એમ ટુ ઓલ્ડ ટુ લર્ન ન્યૂ થિંગ્સ. Then after, to make sure, he walked right up the street again. No, there was no doubt about it. He stopped and looked reflectively up and down. Vikarni sathe vaat kaira pachi, foreman tyathi nikli jaye che. He went from the church, he was going back to the home. And then he found suddenly like there is no shop of tobacco. I can't be the only man as walk along this street and wants a fig, he said. કે હું એકલો એવો વ્યક્તિ નથી કે જેને સ્મોક કરવાની હેબિટ કે જરૂર ન પડે. સો with the heavy heart, here it is written, and on page number 37 it is there. One idea came to his mind. He considered the matter from every point of view, and next day he went along the street and by good luck found a little shop to let the look as though it would exactly suit him. એટલે શું બને છે કે જ્યારે એ ઘરે પાછો ફરે છે, મીન વાઇલ હી ડીડ નોટ ફાઇન્ડ એની શોપ ઓફ ટોબેકો એઝ આઈ ટોલ્ડ યુ, સો હી ગેવ અ સડન સ્ટાર્ટ. એને એક વિચાર મનમાં આવે છે કે મારે આ વસ્તુ શરૂ કરવી જોઈએ, આઈ શુડ સ્ટાર્ટ ધીસ થિંગ. સ્ટ્રેન્જ સમથિંગ દેટ suddenly come to your mind, એવું એ વિચારે છે, that you did not have expect ever. So sudden things, sometimes sudden start will give you great success. એના જેવું છે. પછી બધા જ પોઈન્ટ ઓફ વ્યૂથી વિચારી અને બીજે દિવસે એ ફરીથી એ સ્ટ્રીટમાં જાય છે. રાઈટ, હી વેન્ટ અલોંગ ધ સ્ટ્રીટ એન્ડ બાય ગુડ લક ફાઉન્ડ અ લિટલ શોપ, અને નાની એવી દુકાન છે એ ભાડે લે છે અને જે રીતે એને વિચાર્યું હતું એ પ્રમાણે કરે છે. 24 hours later he had taken it, and when a month after that he left St. Peter's Neville Square forever. પછી 24 કલાક પછી એ દુકાન છે એ ખરીદી લે છે, વિચારે છે અને એ પ્રમાણે ખરીદી કરે છે અને બીજા દિવસે સેન્ટ પીટર્સ નેવિલ સ્ક્વેરમાં રિઝાઇન કરી દે છે. બરાબર, નાવ વી ફાઇન્ડ અનધર પિક્ચર ઓફ ધીસ ઓર અનધર કલર ઓફ ધીસ પર્સન, એડવર્ડ એઝ અ ટોબેકોનિસ્ટ એન્ડ ન્યૂઝ એજન્ટ.
હવે આલ્બર્ટ એડવર્ડ બિઝનેસમેન તરીકે એસ્ટાબ્લિશ થાય છે. શરૂઆત એને એક શોપથી કરી. આલ્બર્ટ એડવર્ડ ફોરમેન સેટ અપ ઇન અ બિઝનેસ એઝ અ ટોબેકોનિસ્ટ એન્ડ અ ન્યૂઝ એજન્ટ. હિઝ વાઇફ સેડ ઇટ વોઝ અ ડ્રેડફુલ કમ ડાઉન આફ્ટર બીઈંગ વર્જર ઓફ સેન્ટ પીટર્સ. જો લાઈફમાં હંમેશા ગર્લ્સ યાદ રાખજો કે કોઈ પણ કામ નાનું નથી હોતું. તમે કામ કરો છો, કામમાંથી અર્નિંગ કરો છો અને તમે તમારી લાઈફ સ્પેર કરો છો, રાઈટ? એના વાઈફ એવું કહે છે કે આટલા વર્ષો વર્જર તરીકે કામ કર્યા પછી હવે તમે આવું કામ કરશો તો એ કેવું લાગશે? ઇટ ડઝન્ટ સૂટ આફ્ટર કીપિંગ યોર સેલ્ફ આફ્ટર રિમેનિંગ વર્જર ઓફ સેન્ટ પીટર્સ. બટ હી આન્સર્ડ દેટ યુ હેડ ટુ મૂવ વિથ ધ ટાઈમ્સ. સમયની સાથે માણસ આગળ વધવું પડે. ધ ચર્ચ વોઝન્ટ વોટ ઇટ વોઝ એન એન એન્સ ફોરવર્ડ હી વોઝ ગોઈંગ ટુ રેન્ડર અન ટુ સીઝર. વોટ વોઝ સીઝર્સ? આલ્બર્ટ એડવર્ડ ડીડ વેરી વેલ. બહુ જ સરસ કરે છે. હી ડીડ સો વેલ દેટ ઇન અ યર ઓર સો ઇટ સ્ટ્રક હિમ એટ દેટ હી માઇટ ટેક અ સેકન્ડ શોપ એન્ડ પુટ અ મેનેજર ઇન. પછી ધીમે ધીમે એના બિઝનેસની એટલી સરસ પ્રગતિ થાય છે, રાઈટ? અને કદાચ એને બીજી દુકાન લઈ અને મેનેજર પણ ભાડે કે હાયર કરવો પડે એવી પરિસ્થિતિ આવી જાય છે. હી લુક ફોર અનધર લોંગ સ્ટ્રીટ એન્ડ હેડન્ટ ગોટ અ ટોબેકોનિસ્ટ ઇન ઇટ એન્ડ વેન હી ફાઉન્ડ ઇટ એન્ડ શોપ ટુ લેટ ટુક ઇટ એન્ડ સ્ટોક ઇટ. પછી શું કરે છે કે કોઈ શેરીમાંથી પસાર થાય છે, જોવે છે કે ત્યાં કોઈ ટોબેકોનિસ્ટ કે કોઈ એવી શોપ નથી કે જેમાં ટોબેકો ફાઉન્ડ થતી હોય, મળતી હોય, તો તરત જ એ શોપ લઈ લે અને એ ખરીદી લે અને એમાં સ્ટોક એટલે માલ ભરી અને સેલિંગ સ્ટાર્ટ કરી દે. ધીસ વોઝ અ સક્સેસ ટુ. પછી બીજી વાર પણ બીજી દુકાનમાંથી પણ એને સફળતા મળે છે. Then it occurred to him that if he could run two, he could run half a dozen. પછી મનમાં વિચાર આવે છે કે જો એ બે ચલાવી શકતો હોય તો એ અડધો ડઝન સુધીની પણ ચલાવી શકે, કે નંબર ઓફ શોપ્સ કેન બી રન. સો હી બિગેન વોકિંગ અબાઉટ લંડન એન્ડ વેનેવર હી ફાઉન્ડ અ લોંગ સ્ટ્રીટ દેટ હેડ નોટ ટોબેકોનિસ્ટ એન્ડ અ શોપ ટુ લેટ હી ટુક ઇટ. પછી જ્યાં જ્યાં એને એવી શેરીઓમાં દેખાય છે કે કોઈ ટોબેકોનિસ્ટ કે એવી શોપ નથી તો એ તરત જ ત્યાં દુકાન હાયર કરે છે અને પછી સેલિંગ સ્ટાર્ટ કરે છે. સો હી મેડ અ સર્વે ઓફ લંડન એન્ડ ધેન હી સ્ટાર્ટેડ અ કાઇન્ડ ઓફ સચ બિઝનેસ ઓવર ધેર. ઇન ધ કોર્સ ઓફ 10 યર્સ હી હેડ અક્વાયર્ડ નો લેસ ધેન 10 શોપ્સ એન્ડ હી વોઝ મેકિંગ મની હેન્ડ ઓવર ફિસ્ટ. હી વોઝ અર્નિંગ અ લોટ ઓફ મની. ખૂબ જ પૈસા સારી રીતે કમાય છે અને 10 વર્ષમાં એને એટલા બધા પૈસા કમાઈ દીધા અને 10 દુકાનો પણ એને બનાવી લીધી એવો એની લાઈફમાં ફેઝ આવી જાય છે અને ખૂબ સમૃદ્ધ બની જાય છે. હી વેન્ટ રાઉન્ડ ટુ ઓલ ઓફ ધેમ હિમસેલ્ફ એવરી મંડે, કલેક્ટેડ ધ વીક્સ ટેકિંગ્સ એન્ડ ટુક ધેમ ટુ ધ બેંક. પછી એ ઉઘરાણી કરવા દરેક દુકાનો ઉપર જાય છે. એવરી મંડે હી ટુક અ વિઝિટ ઓવર ધેમ. હી કલેક્ટેડ weeks taking and then he always took them to the bank. One morning when he was there paying in a bundle of notes in a heavy bag, silver, the cashier told him that the manager would like to see him. રૂટીન પ્રમાણે જ્યારે પૈસા બેંકમાં જમા કરાવવા માટે ત્યાં બેંકની અંદર હોય છે, એટ ધેટ ટાઈમ ધ કેશિયર ટોલ્ડ હિમ દેટ મેનેજર વુડ લાઈક ટુ સી યુ, કે મેં તમને મેનેજર મળવા માંગે છે. હી વોઝ શોન ઇન એન ઓફિસ એન્ડ ધ મેનેજર શુક હેન્ડ્સ વિથ હિમ. મેનેજર એની સાથે હાથ મિલાવે છે અને બેસીને વાત કરે છે. The foreman, I wanted to have a talk to you about the money you have got on deposit with us. Do you know exactly how much it is? Foreman ne kiye che, Edward
આલ્બર્ટ એડવર્ડ ફોરમેન સાથેનું કોન્વર્સેશન જે તમે જોવો છો, યુ આર લુકિંગ ઓન ટુ ધ સ્ક્રીન, ધ ડાયલોગ્સ આર રિવીલ્ડ ઇન સચ અ મેનર કે એને માહિતગાર કરે છે કે તમને ખબર છે કે તમારા ખાતામાં કેટલા પૈસા છે, ડુ યુ નો હાઉ મચ મની ડુ યુ હેવ ઇન યોર અકાઉન્ટ. એવરી ટાઈમ તમે ડિપોઝિટ કરવા આવો છો પણ તમને એની ખ્યાલ છે, એની ગણતરી છે કે કેટલા પૈસા થયા હશે? તો પેલો જવાબ આપે છે, નોટ વિધિન અ પાઉન્ડ ઓર ટુ સર, બટ આઈ હેવ ગોટ અ પ્રટી રફ આઈડિયા. પછી એને કહે છે, અપાર્ટ ફ્રોમ વોટ યુ પેઇડ ઇન ધીસ મોર્નિંગ, ઇટ ઇઝ અ લિટલ ઓવર 30,000. Pounds, that's a very large sum to have on deposit and I should have thought you would do better to invest it. કહેવાનો મતલબ એ છે કે તમને ખબર છે કે આજ સવાર સુધીના બાદ કરીએ તો તમારા અકાઉન્ટમાં 30,000 pounds છે. Do you know or do you have any realization કે it's a big amount and it's a big amount to invest a proper money for this kind of bigger amount we do certain strategies of investment. Pachi ena vishe ne vat kare che, I would want to take no risk sir, I know it is safe in the bank. Albert Edward Foreman ne ke che ke mare koi pan jat nu risk levu nathi sir, I know it is very safe, very much safe in the bank. Ane મને ખબર છે કે બેંક ઇઝ ધ સેફેસ્ટ પ્લેસ ટુ કીપ. પછી મેનેજર એને કહે છે કે યુ ડિડન્ટ હેવ ધ લીસ્ટ એન્ઝાયટી, વી વિલ મેક યુ આઉટ અ લિસ્ટ ઓફ એબ્સોલ્યુટલી ગિલ્ટ એઇડ્સ સિક્યોરિટીઝ, ધે વિલ બ્રિંગ યુ ઇન અ બેટર રેટ ઓફ ઇન્ટરેસ્ટ દેન વી કેન પોસિબલી અફોર્ડ ટુ ગીવ યુ. બેંક તમને કદાચ પૈસા આપે કે તમને એ રિટર્ન આપે, એના કરતાં વધારે તમે ગિલ્ટ એઇડ સિક્યોરિટીઝમાં મેળવી શકશો. You will get much more than this that we can provide you. So, you do not worry about this. You keep least anxiety. એટલે ઓછામાં ઓછી ચિંતા કરી અને તમે વધારે સારા સેફ તમારા પૈસા અને સાથે વધારે મોટું ઇન્વેસ્ટમેન્ટ તમે કરી શકશો. સો ઇન અ વે મેનેજર એક્સપ્લેન ઓલ ધીઝ થિંગ્સ અબાઉટ ધ ઇન્વેસ્ટમેન્ટ ટુ હિમ. A troubled look settled on Mr. Foreman's distinguished face. A troubled look settled on Mr. Foreman's distinguished face. એટલે કે એના ચહેરા ઉપર એક અજીબ તરફ પ્રકારનો એક ભાવ આવી જાય છે. He was literally troubled. Distinguished એટલે different. I have never had anything to do with stocks and shares. And I had to leave it all in your hands, he said. Albert કહે છે કે મેં કોઈ દિવસ ક્યારેય શેર્સમાં પૈસા રોક્યા નથી, રાઈટ? એન્ડ આઈ ડોન્ટ નો, આઈ ડુ નોટ હેવ એની આઈડિયા અબાઉટ સ્ટોક્સ એન્ડ શેર્સ, એન્ડ આઈ કેન લીવ એવરીથિંગ ઓન યુ. ધ મેનેજર સ્માઇલ્ડ, વીલ ડુ એવરીથિંગ. All you have to do next time you come in is just to sign the transfers. શું કહે છે કે યસ, ધ મેનેજર રિસ્પોન્ડેડ વિથ સ્માઇલ, વિલ ડૂ એવરીથિંગ ફોર યુ. Only the thing is like when you come for the next time you have to keep or you have to do your signature to transfer your money. I could do that all right, said Albert uncertainly, but how should I know what I was signing? હું સાઇન તો કરી દઉં અથવા તો, પણ મને ખબર હોવી જોઈએ ને કે હું શેમાં સાઇન કરવાનો છું. પછી મેનેજર એવું કહે છે, I suppose you can read, said the manager a trifle શાર્પલી. પછી મેનેજર એવું કહે છે કે વાંધો નહીં, તમે કાગળ વાંચી લેજો, વોટ એવર આઈ વિલ ગીવ યુ, યુ કેન રીડ ઇટ એન્ડ યુ કેન ગેટ ધ સેટિસ્ફેક્શન. મિસ્ટર ફોરમેન ગેવ હિમ અ ડિઝાર્મિંગ સ્માઇલ. મિસ્ટર ફોરમેન એ
અટહાસ્ય કે એવું હાસ્ય કરે છે કે જેમાં સામેવાળી વ્યક્તિ સમજી ન શકે કે એના મનમાં શું છે. વેલ સર, ધેટ્સ જસ્ટ ઇટ, આઈ કાન્ટ. ફોરમેન એવું કહે છે, ફોરમેન એવું કહે છે, મેનેજર્સ શોક હિયર ધ પોઈન્ટ આઈ હેવ મેડ, લાઈક વેન આલ્બર્ટ સેડ, લાઈક વેલ સર, ધેટ ઇઝ જસ્ટ ઇટ, આઈ કાન્ટ. એટલે કે વેલ સર, ખરેખર મને વાંચતા લખતા આવડતું નથી. આઈ નો ઇટ સાઉન્ડ્સ ફની, લાઈક બટ દેર ઇટ ઇઝ. તમને કદાચ હસવું આવશે સાંભળતા, પણ દેટ ઇઝ ધ રિયાલિટી. આઈ કાન્ટ રીડ ઓર રાઇટ, મને લખતા વાંચતા આવડતું નથી. ધ મેનેજર વોઝ સો સરપ્રાઇઝ્ડ દેટ હી જમ્પ્ડ અપ ફ્રોમ હિઝ ચેર. દેટ્સ ધ મોસ્ટ એક્સ્ટ્રાઓર્ડિનરી થિંગ આઈ એવર હર્ડ. હી રિએક્ટેડ, હી સેડ કે આટલું વિચિત્ર મેં ક્યારેય સાંભળ્યું નથી. તમે જે વાત કરો છો કે તમને લખતા વાંચતા આવડતું નથી, રાઇટ? યુ સી, ઇટ ઇઝ લાઈક ધીસ સર, આઈ નેવર હેડ ધ ઓપોર્ચ્યુનિટી અન્ટિલ ઇટ વોઝ ટુ લેટ, એન્ડ ધેન સમહાવ આઈ વુડન્ટ. પછી એને સમજાવે છે કે મને જીવનમાં ક્યારેય એવી તક મળી નહીં કે હું ભણી શકું આગળ, અને સમહાવ એના વગર ચાલ્યું. આઈ ગોટ ઓબ્સ્ટિનેટ, લાઈક કે મને એક ઓપોર્ચ્યુનિટી મળે છે કે જેમાં મારે ચેન્જ લાવવાનો હોય છે, લખતા વાંચતા શીખવાનો મને અવસર મળે છે, દેન ઇવન આઈ ડીડ નોટ એક્સેપ્ટ ધેટ થિંગ એન્ડ આઈ ડિનાઇડ ફોર ધેટ ચેન્જ. સો મેનેજર વોઝ લિટરલી શોક્ડ. ધ મેનેજર સ્ટેર્ડ એટ હિમ એઝ ધો હી વોર અ પ્રી હિસ્ટોરિક મોન્સ્ટર. મેનેજર એવો ઘૂરી ઘૂરીને એને જોવે છે લિટરલી, કે કંઈક અજીબ પ્રકારનો માણસ હોય, કે હી વોઝ હેવિંગ અ ગ્રેટ શોક અબાઉટ ધીસ આલ્બર્ટ. એન્ડ ડુ યુ મીન ટુ સે દેટ યુ હેવ બિલ્ટ અપ ધીસ ઇમ્પોર્ટન્ટ બિઝનેસ એન્ડ અમેઝડ અ ફોર્ચ્યુનેટ ઓફ 30,000 pounds વિધાઉટ બિંગ એબલ ટુ રીડ ઓર રાઇટ? એટલે તમારો કહેવાનો મતલબ એમ છે કે તમે આ 30,000 pounds જે ઇન્કમ જનરેટ કરી, કે અર્ન કર્યા, એ લખતા વાંચતાનું, લખાણ કે વાંચ્યા વગરનું, કે રીડિંગ ઓર રાઇટિંગ સ્કિલ વગર તમે આટલું કરી શક્યા? એટલે તમારો કહેવાનો મતલબ એમ છે કે તમને લખતા વાંચતા નથી આવડતું, તોય તમે આટલા પૈસા કમાઈ શક્યા? ગોડ ગુડ મેન, વોટ વુડ યુ બી નાવ ઇફ યુ હેડ બીન એબલ ટુ. પછી એને પ્રશ્ન પૂછે છે કે તમને લખતા વાંચતા નથી આવડું, ભગવાન ન કરે ભગવાન, કે તમને જો લખતા વાંચતા આવડતું હોત તો તમે કેટલું કરી શક્યા હોત, કે તમે શું કરી શક્યા હોત? તો શું કહે છે? આઈ કેન ટેલ યુ સર, સેડ મિસ્ટર ફોરમેન. પછી મિસ્ટર ફોરમેન એને આન્સર કરે છે, અ લિટલ સ્માઇલ, અને સાથે હસે છે, કે હાસ્યની સાથે રજૂઆત કરે છે. શું કહે છે? ઓન હિઝ સ્ટીલ એરિસ્ટોક્રેટિક ફીચર્સ ઇન અ સોફિસ્ટિકેટેડ વે, આઈ વુડ હેવ બીન વર્જર ઓફ સેન્ટ પીટર્સ નેવિલ સ્ક્વેર. તો હું માત્ર ને માત્ર સેન્ટ પીટર્સ નેવિલ સ્ક્વેર ચર્ચમાં વર્જર તરીકે કામ કરતો હતો. કહેવાનો અર્થ એમ છે કે આટલું આગળ વધી શક્યા, લખતા વાંચતા નથી આવડતું તેમ છતાંય એની કદાચ એના કોન્ફિડન્સ, એના એસર્ટિવ બિહેવિયરને લીધે, રાઇટ? ડ્યુ ટુ દેટ થિંગ હી એનરિચ્ડ હિમસેલ્ફ, હી મેડ હિઝ લાઈફ સક્સેસફુલ. બટ ઇફ હી વુડ હેવ ધીસ આર્ટ ઓફ રીડિંગ એન્ડ રાઇટિંગ, દેન હી વુડ હેવ ઓનલી ધ વર્જર ઓફ સેન્ટ પીટર્સ નેવિલ સ્ક્વેર. ધીસ હાર્શ રિયાલિટી હી એક્સેપ્ટેડ, રાઇટ? સો સેટાયરિકલી હી સેડ હી વુડ હેવ બીન ધ વર્જર ઓફ સેન્ટ પીટર્સ નેવિલ સ્ક્વેર ઓનલી, રાઇટ? સો ધીસ વોઝ ધ ચેપ્ટર. સોમરસેટ મોગામ, હી ઇઝ ધ વન હુ હેઝ ક્રિએટેડ ધીસ સ્ટોરી. સોમરસેટ મોગામ, હી ઇઝ ધ વન હુ હેઝ રિટન ધીસ સ્ટોરી ઓફ ધ મેઇન કેરેક્ટર આલ્બર્ટ એડવર્ડ ફોરમેન. ધ સ્ટોરી ઇઝ એન્ટાઇટલ્ડ એઝ ધ વર્જર. સો ધીસ વોઝ ધ કેરેક્ટર, ધ વર્જર. વી ફાઉન્ડ અબાઉટ ધીસ પર્સન, હિઝ એસર્ટિવ સ્કિલ. ડ્યુ ટુ દેટ હી ગોટ સક્સેસ ઇન હિઝ લાઈફ, એન્ડ યુ કેન અચીવ વોટ એવર યુ વોન્ટ ટુ બાય અડોપ્ટિંગ ધીસ સોફ્ટ સ્કિલ ઇન યોર સેલ્ફ. સો ગર્લ્સ, ધ વોકેબ્યુલરી પાર્ટ ઇઝ રિમેનિંગ સ્ટીલ, વિલ બી ડિસ્કસિંગ ઓન ટુમોરો. આઈ એન્ડ હિયર. રિવાઇઝ ધ ચેપ્ટર, રીડ ઇટ ફ્રોમ ધ ટેક્સ્ટ, પેજ નંબર
पेज नंबर 33, इट स्टार्ट्स फ्रॉम 33 टू 38. सो रीड द स्टोरी सो यू गेट क्लियर आइडिया अबाउट द सीक्वेंस ऑफ द इवेंट्स इन द स्टोरी. आई एंड हियर. थैंक यू वेरी मच एंड हैव अ नाइस डे.